हेलो मित्रों, स्वागत छे तमारू मारी चैनल में। मित्रों, आजना वीडियो में आपणे जोईशुं के शा माटे धनतेरसना दिवसे यमराजनी पूजा करवामां आवे छे अने धनतेरसना दिवसे शा माटे दीपक प्रगटावामां आवे छे। आ पहेला जो तमे चैनल में नवा हो तो चैनलने सब्सक्राइब करो अने वीडियोने लाइक करो जेथी वधुमां वधु लोको सुधी पहोंची शके। मित्रों, हिंदू धर्ममां दिवाळीना तहेवारनो विशेष महत्व छे। धनतेरसनो तहेवार दिवाळी पहेला उजववामां आवे छे। हिंदू कैलेंडर मुजब धनतेरस कार्तक महिनाना कृष्ण पक्षनी त्रयोदशी एटले के तेरसना दिवसे उजववामां आवे छे। मित्रों, पौराणिक कथा प्रमाणे यमराजाए एक वक्त पोताना दूतने पूछ्यु कि हूँ तमने मनुष्यना प्राण हरवा माटे अनंतकाळथी पृथ्वीलोकमां मोकलू छूं, तो तमने क्यारे पण प्राण हरता रंज नथी थयो? શું તમને પ્રાણ લેતી વખતે ક્યારે કોઈ ઉપર દયા આવી છે? ત્યારે અમદૂતોએ વિચારીને જવાબ આપ્યો કે હે મહારાજ, તે સમયે અમે તમારી આજ્ઞાનું પાલન કરતા હોઈએ છીએ, ત્યારે અમે કોઈ ઉપર દયા કેવી રીતે લાવી શકીએ? યમરાજાએ પાછું પૂછ્યું, તમે સંકોચ ના કરો, કહી દો જો તમારા હૃદયમાં ક્યારે પણ દયા ભાવના આવી હોય, નિસંકોચ રાખી તમે આ સવાલનો જવાબ આપો। ત્યારે અમદૂતોએ મીતા પિતા કહ્યું કે એકવાર આવી ઘટના ઘટી હતી જ્યારે અમારું હૃદય કંપી ઉઠ્યું હતું। યમરાજાએ તેમના અમદૂતોને પૂછ્યું કે શું ઘટના હતી? ત્યારે અમદૂતોએ જણાવ્યું કે મહારાજ, એક દિવસ હંસ નામનો રાજા શિકાર કરવા જંગલમાં ગયો હતો। જંગલમાં તે પોતાના સાથીઓથી છૂટો પડી ગયો અને ભટકતા ભટકતા તે બીજા રાજાની સીમમાં ચાલ્યો ગયો હતો। ત્યાંનો રાજા હેમા હતો અને હેમા રાજાએ રાજા હંસનું સ્વાગત કર્યું અને ઘણો આદર કર્યો અને તે જ દિવસે રાજા હેમાની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો। રાજા હેમા પોતાના પુત્રની કુંડળીને બતાવવા માટે ખૂબ જ પ્રસન્નચિત્તે જ્યોતિષ પાસે ગયો, પણ જ્યોતિષની વાતથી રાજાના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ। જ્યોતિષોએ જન્મનો સમય જોઈ નક્ષત્રની ગણતરી કરી અને કહ્યું કે આ બાળક લગ્નના ચાર દિવસ પછી મૃત્યુ પામશે। ત્યારે રાજા હંસે આજ્ઞા આપી કે આ બાળકને યમુના નદીના કિનારે એક ગુફામાં બ્રહ્મચારીના રૂપમાં રાખવામાં આવે, આ બાળક સુધી કોઈપણ સ્ત્રીનો પડછાયો પણ પડવો ના જોઈએ। પરંતુ વિધિના વિધાનને કંઈ અલગ જ શક્ય હતું। સંજોગોથી એક દિવસ રાજા હંસની પુત્રી યમુના નદીના કિનારે ગઈ અને ત્યાં જઈ તેણે આ બાળ બ્રહ્મચારી સાથે ગાંધર્વ લગ્ન કરી લીધા અને લગ્નના ચાર દિવસ પછી જ બરાબર ધનતેરસના દિવસે અમારે તેમના પ્રાણ હરવા પડેલા। આ નવનિવાહિતનું કરુણ વિલાપ સાંભળીને અમારું હૃદય કંપી ગયું હતું। આવી સુંદર જોડીને અમે કદી જોઈ ન હતી। તેઓની જોડી કામદેવ તેમજ રતિથી કંઈ ઓછી ન હતી। તેના પ્રાણ લેતી વખતે અમારા આંસુ રોકાતા ન હતા। આ વાત સાંભળીને યમરાજાએ દુર્વેદાથી કહ્યું, શું કરીએ, વિધિના વિધાનના લેખની મર્યાદા પ્રમાણે આપણે આવું અપ્રિય કામ કરવું પડે છે। ત્યારે એક અમદૂતે યમરાજને પૂછ્યું, મહારાજ, આવા અકાળ મૃત્યુનો કોઈ ઉપાય ખરો? યમરાજે ત્યારે વરદાન આપી અને કહ્યું કે જે જીવ કાર્તક મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની રાતે એટલે કે ધનતેરસના દિવસે જે મનુષ્ય મારા નામની પૂજા કરશે, દક્ષિણ દિશામાં દીપમાળા ચઢાવશે, દીપ દાન કરશે, દીવડાઓ પ્રગટાવશે, તેનો જીવનદીપ એ દિવસે ક્યારેય નહીં બુજાય। આમ આ દિવસે દીપમાળા પ્રગટાવવાના શ્રદ્ધાળુઓ માટે યમરાજાએ એક દિવસનું અમૃતત્વ પ્રદાન કરેલું છે। આ ઘટનાના આધારે ધનતેરસના દિવસે ધન્વંતરીની પૂજા સાથે દિવ્ય જ્યોતનું દાન કરવા માટે પણ પ્રથા ચાલુ થઈ હતી અને જે આજ સુધી પણ ચાલતી આવે છે। દરેક વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ અકાળ મૃત્યુને દૂર કરવા માટે લોકો ધનતેરસ પર યમરાજાની પૂજા કરે છે। મૃત્યુના નિયંત્રક ભગવાન યમરાજા માટે આ દીવો પ્રગટાવવામાં આવે છે। તેથી દીવો પ્રગટાવતી વખતે તમારે સંપૂર્ણ મનથી ભક્તિ સાથે પ્રણામ કરવા જોઈએ। સાથે એ પણ પ્રાર્થના કરવી જોઈએ કે હે યમ દેવતા, હે યમરાજ, તમે અમારા સમગ્ર પરિવાર ઉપર કૃપા કરો અને અમારા પરિવારમાં કોઈનું પણ અકાળ મૃત્યુ ન થાય। આ ઘટનાના આધારે ધનતેરસના દિવસે ધન્વંતરીની પૂજા સાથે દિવ્ય જ્યોતનું દાન કરવા માટે પ્રથા ચાલુ થઈ અને તે આજ સુધી પણ ચાલતી આવે છે। તો મિત્રો, આના કારણે
ધનતેરસના દિવસે યમરાજની પૂજા કરવામાં આવે છે અને ધનતેરસના દિવસે દીપન પ્રગટાવવામાં આવે છે। મિત્રો આશા રાખો કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે। જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો। મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે। ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ।